નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જેમ કે તમે જાણો છો, અત્યારે ઘણી બધી પ્રિલિમ્સ એક્ઝામ ગઈ છે અને હવે આવનારા ટૂંક સમયમાં જ એની સીપીટી એક્ઝામ્સ આવશે. જેમ કે બિન સચિવાલય છે, હેડ ક્લર્ક છે, સબ ઓડિટર છે અને સિનિયર ક્લર્ક કે જે ફરીથી યોજાવાની છે સીપીટીની એક્ઝામ. તો આ દરેક એક્ઝામમાં સીપીટીમાં કયા કયા ટોપિક હોય છે, એનું વેટેજ કેટલું હોય છે અને એની તૈયારી કઈ રીતે કરવાની છે, આ દરેક પ્રશ્નોનું નિરાકરણ અમે એક સંપૂર્ણ સિરીઝ સ્વરૂપે આપી રહ્યા છે, જેમાં તમને દરેક જે ટોપિક છે એના વિડીયોઝ જોવા મળશે, જેમાં તમે દરેક વસ્તુ શીખી શકશો. તો સૌ પ્રથમ તો આપણે શરૂઆત કરીએ કે સીપીટી એક્ઝામમાં કેવી રીતે અને કેટલા સમયનું અને કેટલા ગુણનું વેટેજ હોય છે. જેમ કે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ સબ ઓડિટર જે એક્ઝામ આવશે એમાં સીપીટીનું વેટેજ કેટલું હશે. તો આ સીપીટી એક્ઝામ જે છે 75 માર્ક્સની હશે અને એનો સમય જે હશે એ 1 કલાક અને 15 મિનિટનો રહેશે, જેમાં એક્સેલ 30 માર્ક્સનું છે. સામાન્ય રીતે બધી સીપીટી એક્ઝામમાં એક્સેલનું આટલું બધું વેટેજ નથી હોતું. આ સબ ઓડિટરની એક્ઝામમાં એક્સેલનું વેટેજ વધારે છે. તો જેઓ સબ ઓડિટરની એક્ઝામની તૈયારી કરતા એ લોકો એક્સેલ પર વધારે ફોકસ કરશો તો માર્ક્સ વધારે સિક્યોર થઈ શકે છે. ત્યારબાદ આવે છે ઈમેલ, જેના 15 માર્ક્સ છે, પાવર પોઈન્ટ 15 માર્ક્સ, ટેન્ડર નોટિસ 15 માર્ક્સ, આ રીતે કુલ 75 ગુણનું થશે. એ જ રીતે અગર બિન સચિવાલયની આપણે વાત કરીએ, બિન સચિવાલયના ઓફિસ આસિસ્ટન્ટ એક્ઝામ છે, જેની એક્ઝામ તો યોજાઈ છે, હવે રાહ છે ના રિઝલ્ટની, પ્રિલિમ્સની, કે જેથી સીપીટીની તૈયારી થાય. તો આ સીપીટી એક્ઝામ એમાં ગુજરાતી ટાઈપિંગ આવશે 20 માર્ક્સનું આવશે અને અંગ્રેજી ટાઈપિંગ 20 માર્ક્સનું આવશે, અને બાકીના જે 60 માર્ક્સ છે એ એપેન્ડિક્સ એચ પ્રમાણે આવશે. અને આ રીતે 100 માર્ક્સની એક્ઝામ કે જેનો સમય રહેશે 1 કલાક અને 30 મિનિટનો. 75 માર્ક્સ માટેની એક્ઝામ હશે તો એનો સમય 1 કલાક અને 15 મિનિટનો, 100 માર્ક્સ માટે 1 કલાક અને 30 મિનિટનો રહેશે. હવે પ્રશ્ન થશે, આ એપેન્ડિક્સ એચ એમાં શું આવશે? એપેન્ડિક્સ એચમાં એ જ વસ્તુ આવશે જે આપણે સબ ઓડિટરમાં પણ જોઈએ. ટેન્ડર નોટિસ આવશે, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન, સ્પ્રેડશીટ, અને આ જે છે વર્ડ ફોર્મેશન કહી શકાય, અથવા તો એને અલગ ટાઇટલથી કમેન્ટ્રી, મૂવ, સ્પેલિંગ ચેક, આ શું છે? એક પ્રકારે વર્ડ ડોક્યુમેન્ટ છે, જેને આપણે વર્ડ ફોર્મેશન કહીએ છીએ. તો આ એપેન્ડિક્સ એચ પ્રમાણે 60 માર્ક્સનું થશે અને બાકીના 40 માર્ક્સનું ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગ રહેશે. ત્યારબાદ વાત કરીએ આપણે હેડ ક્લર્કની. ઓકે, તો હેડ ક્લર્કની સીપીટી એક્ઝામમાં શું રહેશે? ગુજરાતી ટાઈપિંગ 30 માર્ક્સનું રહેશે, ઇંગ્લિશ ટાઈપિંગ 20 માર્ક્સનું રહેશે, અને બાકીના 50 માર્ક્સ જે છે એ તમને પાર્ટ 3માં આપ્યા છે. આ પાર્ટ 3માં એટલે કયા છે? તો આ નોટ ઇન વર્ડ ફાઇલ એટલે કે ટેન્ડર નોટિસ છે, પાવર પોઈન્ટ છે, એરેથમેટિક પ્રોબ્લેમ્સ એટલે કે એક્સેલ છે, અને ઈમેલ્સ વિથ અટેચમેન્ટ. અને આ રીતે 1 કલાક અને 30 મિનિટ અને માર્ક્સ થશે 100 ગુણ. તો આ રીતે તમે બધી જ એક્ઝામ, બીજી એક જે છે એડવર્ટાઇઝમેન્ટ નંબર 192થી 197 સુધીની આ એડવર્ટાઇઝમેન્ટ નંબર છે. એડવર્ટાઇઝમેન્ટ 191થી લઈને 197 સુધી, એમાં વિવિધ એક્ઝામ્સ આવે છે અને દરેક એક્ઝામ માટે ક્રાઇટેરિયા અલગ અલગ છે. જેમ કે 192, 194, 195 અને 196 એડવર્ટાઇઝમેન્ટ નંબર છે. એના માટે વસ્તુ એક જ છે પણ એનું વેટેજ અલગ અલગ છે. જેમ કે આ 1 કલાકનું રહેશે, આ 1 કલાક અને 15 મિનિટનું રહેશે, 50 માર્ક્સનું છે, આ 75 માર્ક્સનું છે. એક્સેલ 10 માર્ક્સનું રહેશે, અહીંયા 15 માર્ક્સનું રહેશે. જો તમે આ રીતે વેટેજ અલગ અલગ છે, બાકી ટોપિક સેમ જ રહેશે. તો આ જેટલા ટોપિક
કોઈ પણ સીપીટી એક્ઝામ હશે એમાં જેટલા પણ ટોપિક હશે એ દરેક ટોપિકને આપણે કવર કરી લઈશું. તો આ સીપીટી એક્ઝામ 3 પ્રકારની હોય છે. એક 75 માર્ક્સની હોય છે, બીજી 50 માર્ક્સની અને એક 100 માર્ક્સની. જેમ કે બિન સચિવાલય જે છે એની જે સીપીટીની એક્ઝામ 100 માર્ક્સની ગણાશે, જ્યારે સબ ઓડિટરની 75 માર્ક્સની છે. જરૂરી નથી કે બધામાં ગુણ સરખા જ હશે. 75 માર્ક્સની છે તો દરેક 75 માર્ક્સના એક્ઝામ હવે એમાં બધા ટોપિક જે છે એના વેઇટેજ સેમ જ હોય. વેઇટેજ અલગ અલગ હશે પણ ટોપિક સેમ જ રહેશે. 75 માર્ક્સની હશે તો સમયને 1 કલાક અને 15 મિનિટનો ફાળવવામાં આવશે. 50 ગુણની હોય તો 1 કલાક અને 100 ગુણની હશે તો 1 કલાક અને 30 મિનિટ. તો આપણે આપણા સિરીઝમાં કયા કયા ટોપિક વિશે ડિટેલમાં ભણીશું એના ઉપર ચર્ચા કરીએ. હવે તો ગુજરાતી ટાઈપિંગ ટોપિક શીખીશું આપણે. એ જ રીતે અંગ્રેજી ટાઈપિંગ શીખવવામાં આમાં તમને કેવી રીતે કીબોર્ડ આવશે, તમારે કઈ ફોન્ટ યુઝ કરવાની રહેશે, એના માટે કયું ઇન્ડિક યુઝ કરવાનું રહેશે, કઈ રીતે ટાઈપ કરવાથી સ્પીડ વધારે આવશે, કેટલાની મિનિમમ સ્પીડ તમારે રાખવી પડશે ગુજરાતીમાં તેમજ અંગ્રેજીમાં, એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે ચર્ચા કરીશું વર્ડ ટાઈપિંગ અથવા વર્ડ ફોર્મેટિંગ વિશે. વર્ડ ફોર્મેટિંગ કે જેમાં તમારે પેરેગ્રાફ આપેલો હશે તમને હાર્ડ કોપીમાં, વર્ડ ફોર્મેટિંગ કે જેમાં તમને એક પેરેગ્રાફ સોફ્ટ કોપીમાં એટલે કે તમારા કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર પેરેગ્રાફ આપ્યો હશે અને એના ક્વેશ્ચન્સ જે છે એ તમને હાર્ડ કોપી સ્વરૂપે આપ્યા હશે અને એક ક્વેશ્ચન એટલે કે તમારા ક્વેશ્ચન પેપરમાં આપેલા હશે અને તમારે એ સોલ્વ કરવાના રહેશે. તો આ વર્ડ ફોર્મેટિંગ અંગ્રેજી અને ગુજરાતી બંનેમાં આપણે જોઈશું. ત્યારબાદ ટેન્ડર નોટિસ સૌથી મહત્ત્વનું છે. આ ટેન્ડર નોટિસમાં ઘણી બધી વસ્તુઓ આવશે અને એનું બેઝિક છે વર્ડ ફોર્મેટિંગ. તેથી ટેન્ડર નોટિસની પહેલાં આપણે વર્ડ ફોર્મેટિંગ શીખીશું. ત્યારબાદ એક્સેલ સબ ઓડિટર જે એક્ઝામ આપવાની તૈયારી કરતા હશે સીપીટીની એમને ખબર જ હશે એક્સેલ કેટલું મહત્ત્વપૂર્ણ રહેશે. ત્યારબાદ પાવર પોઈન્ટ સૌથી ઇઝી, સૌથી ઓછો સમય જશે અને પૂરેપૂરા માર્ક્સ એમાં સિક્યોર થાય એવા ચાન્સીસ છે. તેથી ચોક્કસ આપણે એના ઉપર ફોકસ કરીશું. અને ત્યારબાદ આવશે ઈમેલ. ઈમેલમાં ફક્ત ટાઈપ કરવાનું હોય છે પણ એમાં એક મહત્ત્વની વસ્તુ છે ફાઇલ એટેચમેન્ટ અને બીજી એક કાળજી રાખવાની હોય છે ઈમેલ એડ્રેસ લખતી વખતે. તો એના વિશે પણ આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. અને આ બધા જ ટોપિક આવરી લેવામાં આવશે આપણી આ વિડીયો સિરીઝમાં. તેથી ફરીથી હું તમને રિક્વેસ્ટ કરું છું, જો તમે સીપીટી શીખવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. તમને જો વિડીયો પસંદ આવે તો વધારે ને વધારે લોકો સાથે શેર કરજો.